આજે આપણે રાખડી દોરીશું પેન્ટ બ્રશની અંદર. તો સૌથી પહેલા આપણે ઓવેલ શેપ લઈ લેશું અને એને ડ્રો કરી લેશું. ત્યારબાદ ફરીથી ઓવેલ શેપ લેશું અને એક ઓવેલ શેપ અહીંયા દોરી લેશું. આ ઓવેલ શેપ છે એની આપણે કોપી લેશું. સિલેક્ટ ઉપર ક્લિક કરી અને કોપી ઉપર ક્લિક કરીશું અને પેસ્ટ ઉપર ક્લિક કરીશું એટલે એના જેવો જ એક શેપ છે એ તૈયાર થઈ ગયો. ત્યારબાદ અહીંયા ફિલ ઉપર સિલેક્ટ ઉપર ક્લિક કરીશું અને ટ્રાન્સપરન્ટ સિલેક્શન આપીશું એટલે આવી રીતે દેખાય. ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરીશું અને આને એની બાજુમાં મૂકીશું. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બધું છે એ એક પછી એક રાઉન્ડ છે એ દોરીશું. આટલું થઈ જાય એટલે વ્હાઈટ કલર લઈ લેશું. ફરીથી ઓવેલ શેપ લઈ લેશું. ઓવેલ શેપ છે એ ઘાટો લઈ લેશું અને અહીંયાથી આપણે બીજું ડ્રોઈંગ આપી દઈશું. આ જે પેલો ગોળ શેપ હતો એની ઉપર જ આપણે આવી રીતે ગોળ શેપ કરી દઈશું. ત્યારબાદ ફિલ ઉપર ક્લિક કરીશું અને અહીંયા બધી વ્હાઈટ કલર લઈ લેશું. અહીંયાથી આપણે ઇરેજ કરી અને આટલું છે એ ઇરેજ કરી દઈશું. ત્યારબાદ ફરીથી ઓવેલ શેપ લઈ લેશું અને ગમતો કલર લઈ લેશું અને આવી રીતે ઓવેલ શેપથી સ્માઇલી દોરી લેશું. લાઈન ઉપર ક્લિક કરી દેશું અને સીધી લાઈન દોરી લેશું. અહીંયા ઓવેલ શેપ. ત્યારબાદ અહીંથી સ્પ્રે લઈ લેશું. લાઈન ઉપર ક્લિક કરી અને એર સ્પ્રે લઈ લેશું અને અહીંયાથી તમને જે કલરનો સ્પ્રે ગમતો હોય તે ક્લિક કરી ફૂલ ફિલિંગ આપી દઈએ અને એક પછી એક સ્પ્રે છે આપણે અત્યારે હું એર બ્રશ સ્પ્રે લઉં છું અને એનો કલર લઈ અને અહીંયાથી કંટ્રોલ પ્લસ કરીશું તો એ એર સ્પ્રે છે એ કેવો થશે, મોટો થશે. ત્યારબાદ અહીંયા આપણે સ્પ્રે કરી દેશું. કંટ્રોલ પ્લસ થી લાઈન છે એ કેવી થશે, જાડી થશે. એનાથી વધારે જાડી કરવી હોય તો કંટ્રોલ પ્લસ આપી દેશું. એક છોડીને એક આવી રીતે શેપ કરી દેશું. એક બીજો કલર લઈ લઈએ. એનાથી પણ આવી રીતે ફિલઅપ આપી દઈએ.
ત્યારબાદ હજુ એક કલર લઈ લઈએ, બેની વચ્ચે ફિલઅપ આપી દઈએ આવી રીતે. એક છોડીને એક આપવાનું છે. ત્યારબાદ હજુ એક કલર લઈ લઈએ. ત્યારબાદ આંખનો કલર લઈ લઈએ. ત્યારબાદ હજુ એક કલર લઈ લઈએ અને મિડલમાં અહીંયા પૂરી દઈએ. આવી રીતે તમને ગમતા કલર લઈ અને આવી રીતે ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ જે વધારાનો ભાગ હતો એને આપણે ડિલીટ કરી દઈશું. તો સ્માઈલી છે, તૈયાર છે રાખડી. થેન્ક યુ.